કરે માં સોગડિયું સોગડિયાનું કોમ કરે દેવી તમે દેવ દેવનું કોમ કરો મનખાનો ધર્મ હાથવે પનમાં કેવાય છે જયુદી દેવ પાહુના બદલે તયુદી ડાળો વરને માં કોક દાડો દેવી કેવાય છે ઘરેથી બોલતી હોય કોક દાડો તું છાતીએથી બોલતી હોય ચોકસ તું એક દાડો ના ભીખ મનથી બોલીશું તો જ અમારા નાદના દાડા વર્યા છે બાકી વરે નહીં માં આવજે મારી વાન શકના યારાની મારી ભુરિયા દીકરાની દેવી આવજે એ ભલે દેવી ભલે એ વરહોદ કોનો એક ફરાક થોલા દાડા જતાર્યા તમે નામ લ્યો તો એ જોઈ કેવાય સર ઝડવાનો વારો રહ્યો વતમાં એ વરહોદ ને દાડે તમે મારી વરાબ ના હું ભરીવો એ વરહોદ ને દાડે માં કેવાય છે ઓખ કરતો હું મોટો થયા હોત અને ચોકસ સીધી તમે ઊંઘો રહ્યો હોત તો ઊંઘી રહ્યો હોત તો અમારા પાદર દાડા નામ લાવો એ ભલે દેવી ભલે તો તમારા જેવી માતા ભલજો કારા કર્યું મેં બધે સપોને પ્યાંગડે રહેજો કે માં ભરી દે કોકે ઘી લાઈન ખાધું હોય કોકે દેવી કહેવાય છે પણ મારા ગણ્યો એ વારું બના લીધું હોય પણ એક દાડો આ દેવી તેલ ધૂપેલ તન દેવના ચડાયું હોય એ ભલે દેવી ભલે વગડે ભલે માલ વેચાર્યો હોય પણ વરહો વેઠી મારા ગઈડો એ તારી હારી વરહો ભરી હોય કેવાય છે લાર બારીઓ શિશપુર ને આખી વાડી નું ફૂલ લાવો એ બધોય મોતી મનતો નથી પણ એક ફૂલી ની સાથે અંગ લાગી ગયું માપોન શેર અનાજ કોક ગરીબ બારી વાપર્યું હોય પણ એના હાચા ના ભી કમરના ભાવથી તે એની વાસના લીધી હોય તું દેવ ખવડાઈ ને રાજી થાય છે ખૈટ ખોટું બોલે એ તો દેહમાં તારા જેવી માતા ના હોય પોંચર બારી તારા દેવના તેજનન મતું હોય પોંચ મનખા તારા દેવને જોઈને આવતું હોય અરે માં કેવાય છે બાકી આવન છે આયા કોતળ તારા જેવી માતા ના હોત તો અર બારીનો મોજો કઈ થયો એ ભલે દેવી ભલે એક બાજુ માં કેવાય છે કારી પોનમનું એ ધવારું બમોજ ના આવો ભલે શિકોતર નાવો અને પેલી બાજુ હોનગઢ ના કિલે માં કેવાય છે ફાદનાર બારીના વાંગડે કોક દેવી શક્તિ અવતાર ના લીધો હોત તો અકબરશાહ બાદશાહ નો ભીમોન ના ઉતર્યો માં પરગણાના સ્વાગતમ તમારા જેવી માતા છે ને વચ્ચે વિહોતર છે આ નાતને ઓળખણ હોય તો તમે જીવાડી રહ્યો છો આવજે મારી ભુરિયા ઓ ટેકરાની દેવી આવો એક માં કદી હાથવીન ખાજો લાલજી કદી હાથવીન ખાશો કોઈ દાડો તિજોરીએ ખૂટવા દેવ અને કદી કોઠીએ હણ ખૂટવા દેવ પણ હાચવાનું તમારા હાથમાં છે શું કહું છું કે છે છાતીના પરથી ચાલશો એટલે પાછા પડી જવાના કદી ભાવથી હેડેલું કોઈ દાડો કમજરે દવા દેવ મારું આ ટેકરા ઢૂંઢું નાખવાનું છે ભાઈ કદી ભાવતું ચાલેલું છે ભાઈ કપિલ
કદી આ વંશ માટે આ વંશે મારા માટે પગ ગયા હશે અને જેને જેને કદી આ ભૂરિયા ટેકરે હાચી નજર રાખી છે તેના માટે હું જોડો પહેરવા રહી નહીં જે સાંગ એમના માટે હું જોડો પહેરવા નહીં રહી પણ આજ રજવાડું આલ્યું છે હાથો જો કોઈ દાડો તમારા પાછું પાણી મેલું મારું માતાનું જાણ છે આવજે આવજે મારો હારન હકઈનો દીવો આવજે આવજે કોકની સરી જોઈને તું ધૂણતી હોય કોકની ટેકી જોઈને તું ધૂણતી હોય કોઈ ભુવાનું હાથું આચરણ ને વિચરણ જોઈને ઓ મારી કોની છેકડી દેવી ધૂણતી હોય જગત કે છે માં જગત કે છે રાજા બનાયા છે રાજા બન્યા ફેરવું છે એ ભલે દેવી ભલે એવું જગત કે છે પણ માં વાપરે છે રાજા પકવે તો એવા પકવું છે કે મારી પેઢીઓની માતા હું ગમે છે ને હું નથી ગમતું મારી વૈશ્યની માતાનું ખણ કેવું છે મારી પેઢીની માતાનું કાતર કેવું છે એ જોણે એવા રાજા પકવું છે બાકી રાજા તો આકાશ માર્ગ એક દાડો ઇન્દ્ર જેવા રાજા હતા અને એવા કઠોલા રાજા લઈને મારી વાનસંખ્યારાની દેવી અહલ્યા જેવી બાદ કરીને પારિયા બનવાનો વારો આવ્યો તો રાજા પેઢી એવા પકવતી નહીં કે મારી વૈશ્વ તમારા જેવી માતા કદી દેવટ જતી રે અને મોણહા પકવે તો એવા પકવું છે માયા ગાવાની તો આની નાદી છે પણ કોક હારો મોણહો ને રેણી કેણી જોઈને આની સખા પેલા યાર તું જતી રહી હોય તો ખરે બપોરે પાછું વરીને જોવે આવજે મારી લુણીના ઓ લોભાની દેવી આવો એ ઝીણું ઝીણું જંતર વાગે શીખો ઝીણું ઝીણું જંતર વાગે રે લો ઝીણું ઝીણું જંતર વાગે શીખો ઝીણું ઝીણું જંતર વાગે રે લો ભૂરિયા દેખ રે વાગે શીખો ઝીણું ઝીણું જંતર વાગે રે લો મારા લુણીના કંડીએ વાગે શીખો ઝીણું ઝીણું જંતર વાગે રે લો અબો માં અબો માં અબો માં અબો માં કદી આજનું ગયેલું જવા દો તો ટેકરે ધૂણું ના કમું છે ભાઈ હાલું થશે ભાઈ આ પોંચ હેડ્યા છે મારા નોમને હેડ્યા છે મેલા આ પોંચ હેડ્યા છે મારા નોમને હેડ્યા છે ભાઈ જો કદી એમનું મન પોકે કદી મને ના પોકું મારું માતાનું જાણ છે લે હાલું થશે ભાઈ મારા ભગવાન તમારી જે કરશે મારે ભાઈબોનને પિયલ આપો હવને રાજા રાત પડતા છું હે ભગવાન લે હવને મજાના આનંદ માયા મારી ખોબલ્યોની કમોણી આવો મારું ગઢ ચોટીલા
આવરાવો વીરા જાય છે વીરાનો અમલ જાય છે મારી પુરિયા ટેકરાની મારી પુરિયા વાળી શિકોતરી એવું નોમ રાખ્યું મારો વાડીનો ભમરો આવો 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 મારી વીરાની હાચી વાતો આવો માં કહેવાય છે વીરા જોઈને તમે વાત મોડીવો એક દાડો માતન ના માથે ધન ચડ્યો હોય પોતાની કરિયાદ પોતાના પાહવના ઉભી રહી હોય કહેવાય છે ચાર ભાઈનું કુટુંબ હોય ચારે ચાર દિશામાં હેણતા હોય અને એ ચારે માં કહું બા પોણી કરાઈની એક મોચી બેહાડે એવા જેને વૈશ કુવા પાક્યા હોય એવોનું રાઠોડ કહેવાય છે એવો ભુવોનું કહેવાય છે નોમ રહી જાય અને કદી એવા ભુવા જેથી દેહ મેં જતા રહે તેથી દેવને રૂપો આવી જાય ભરજે હું ભરજે મારો ખોભલ્યો ને વૈષ્ણો જીવો હું ભરજે પછી ને ભલે હાઈટ ઘરનું કુટુંબ હોય અને કહેવાય છે પાતર ભૂવો ના હોય તો દેવી હાઈટ રખડવાનો વારો હોય પણ જો કદાચ આચરણ ને વિચરણ ભૂવાનું બરાબર હોય હાચાયા કેડું તો ભૂવા જ હોય કારણ કે માં કહેવાય છે ધન માથે ધન ચડ્યો હોય ભૂવો ગમે એવો સુખી હોય પણ કરિયાદ મેં દેવી હમણાં સપના હોય તો તારા જેવા દેવ નહીં અનપદ હોય આવજે આવજે મારી હાર હગઈનો દીવો મારી ભુરિયા ટેકરાની દેવ આવજે કહેવાય છે ગમે એવી સુખ નશાઈ હોય પણ માં કરિયાદ જેથી ઉપર વાળેથી વકારો કર્યો હોય અને ભુવાએ પાટ નાખ્યો હોય દેવી હું ભરજેવા એક બાજુ વિહો જેવો અવસર હોય એક બાજુ દેવનું નિરાહણું હોય એક બાજુ દેવનું નિરાહણું હોય એક બાજુ માં કહેવાય છે મરણ ભોગ પડી ગઈ હોય ને ભુવાએ કોટવાડનું કોડું ચાલ્યું હોય અને માં ભરજે પણ મેં કોટવાડ ભુવન જાગરીઓ તૈણા જ હોય ભલે દેવી ભલે
આજ મારા 60 ઘરના કુટુંબમાં મરણ પોક પડી છે મારી બાપની માતા જીવતી હોય બુવાઈ એવા આવવા જોવે માં કહેવાય છે દુનિયામાં કોશના ડોમ હોય પણ માણસો મરે એ ડોમ ના હોય તું તો ભગવતી છે જીવાડીને તમે ઝઘડો રાખ્યો હોય માં હોંભરજે કહેવાય છે કદાચ આ સમયમાં તને ના ગમતું હોય પીરીઓ પ્રભાત બની જાય મરેલું મરદું પડ્યું છે એને બેઠું કરી દે ને રામ પ્રભાત ગલાલ મળી જાય કહેવાય છે એના બદલે મન ભુવા લઈ લેજે આવા ભુવાની અરજી પડી હોય કહેવાય છે એવા ભુવન તમે વગર રવિવારે પાલવ્યા હોય આવજે મારી બુરિયા ઓ ટેકરાની દેવી આવો જગયારો જોયો કોણ જગયારો ભલ્યો નો કડિયો જોયો ભલ્યો નો કડિયો આવે છે જોવારો આવે છે જોવારો બાપો બાપો